રામ રામ સીતારામ જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ ઘર ઘર મહાદેવ જય લીરબાઈમાં જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય જોરદાર મજામાં આનંદમાં. હા, હવે એક વસ્તુ તો નક્કી થઈ ગઈ છે કે જે અમેરિકા ઇઝરાયલ અને જે ઈરાનનું યુદ્ધ ચાલ્યું ને એ યુદ્ધમાંથી શીખ્યા હું એક જ વસ્તુ જનરલી બહાર આવી કે જે ઓઇલની કેટલી કિંમત છે દુનિયામાં. કારણ ઓઇલ વગરની કોઈ પણ દેશ અત્યારે આગળ વધી શકે એમ નથી. એટલે કે ઉર્જા જોઈએ. ઉર્જા એટલે કે એનર્જી વગરનું કોઈ પણ દેશ દુનિયામાં કોઈ અસ્તિત્વ ધરાવે જ નહીં. કારણ કે એને ઇકોનોમી ચાલે જ નહીં એના વગરની. કારણ કે ઓઇલ વગરનું કંઈ ચાલતું જ નથી. જોવાની કેટલું બધું આખી દુનિયામાં ફેરફાર થઈ ગયા અને ઇકોનોમી બધાની કેટલી ડાઉન થઈ ગઈ ચારે બાજુ અને મોંઘવારી કેટલી વધી ગઈ છે. રાઈટ, એનું જીવતું જાગતું ઉદાહરણ તો આ અમેરિકા અને ઈરાનની લડાઈ. બરાબર. પણ મારે તમને વાત એ કરવી છે કે આ લડાઈની ચાલતી હતી મીનવાઇલ એક ભારતે એક એવી ક્રાંતિ કરી નાખી છે દુનિયામાં કે એની તમે વાત જવા દો. કારણ કે ભારતે શું કર્યું છે કે ફાસ્ટ બ્રીડર રિએક્ટર, રાઈટ, કે જે દુનિયામાં આપણે રશિયાએ એક બનાવેલ છે, રાઈટ, અને રશિયા પછી દુનિયાની અંદર કોઈ હજી સક્સેસ નથી ગયું. એમાં આપણે સેકન્ડ નંબર આપણે આવી ગયા અને તારીખ 7મી એપ્રિલ 2026ના રોજ આ બ્રીડર ચાલુ થઈ ગયું છે, ફાસ્ટ બ્રીડર. તો તમે કહો કે આ ફાસ્ટ બ્રીડર શું હોય છે? તો આ ફાસ્ટ બ્રીડર વિશે હું તમને વાત કરું કે શું છે અને આ ખરેખર વસ્તુ શું થઈ છે. અને આ મહાન ક્રાંતિ કહેવાય ઇન્ડિયા માટે. અને આપણે જેમ માનીએ છીએ કે નાના દુનિયામાં બીજા સાયન્ટિસ્ટ બધા અમેરિકાના સાયન્ટિસ્ટ બહુ જોરદાર ને ફલાણાના જોરદાર, બધા સાયન્ટિસ્ટ બધા જોરદાર જ હોય, રાઈટ. પણ ઇન્ડિયા માટે તો આ એક બહુ મહત્ત્વની વસ્તુ છે અને એનાથી શું થાય, એને કઈ રીતે ઇન્ડિયા આગળ આવશે એના માટે મારે તમને વાત કરવી છે. એટલે આ કારણ ઘણા માણસોને નહીં ખબર હોય આ વસ્તુના કે શું થયું છે, રાઈટ. પણ જોરદાર થયું છે જે કંઈ થયું છે એ. તો આ છે ને તામિલનાડુની કલાપક્કમ જે 500 મેગાવોટનું જે છે ત્યાં આ પ્રોટોટાઇપ ફાસ્ટ બ્રીડર રિએક્ટર તૈયાર થઈ ગયું છે અને હવે ક્રિટિકલ સ્ટેજ પણ તૈયાર થઈ ગયું છે ટોટલી એમ. તો ક્રિટિકલ હોવાનો મતલબ શું છે કે બહારની કંઈ પણ મદદ વિના, રાઈટ, કોઈ પણ બહારની મદદ વિના કન્ટિન્યુઅસ આ ચાલે એમને એમ જે રિએક્ટર છે એ. કારણ કે યુરેનિયમ જોઈએ ને આના માટે, એટલે યુરેનિયમ વગરનું આ ચાલે. બોલો, હવે આ વસ્તુ બની ગઈ છે અને એ જોરદાર છે અત્યારે એમ. આપણે એક સામાન્ય હું તમને દાખલો આપું કે માનો કે એક આપણે આગ પેટાવવી હોય તો આગ પેટાવવા માટે શું જોઈએ કે દિવાસળી. તો દિવાસળી થોડીક વાર હેરગી એટલે થોડીક વાર આગ પેટે ને પછી વાત થઈ પૂરી. જ્યારે પણ લાકડીમાં આપણે મોટી લાકડી હોય, જબરું લાકડું આખું, રાઈટ, એ લાકડામાં આપણે આગ લગાડી દીધી હોય તો એ કેટલો ટાઈમ હાલે? લોંગ ટાઈમ હાલે ને. તો આ એવું થયું છે એમ. તો રિએક્ટર છે, કારણ કે આ જે એટોમિક રિએક્ટરથી આપણે એનર્જી બનાવીએ છીએ એ તમને ખબર છે કે આપણે ઘણા પ્લાન્ટ છે અત્યારે, રાઈટ, ઇન્ડિયાની અંદર. તો આમાં વસ્તુ શું બની છે કે યુરેનિયમ આપણે દર વખતે જોઈએ આપણે આના માટે. અને યુરેનિયમ આપણી પાસે ખાલી ઇન્ડિયા પાસે ફક્ત 2%, આખી દુનિયાનું જે 2% યુરેનિયમ આપણી પાસે છે. એટલે આપણે ઓલ ધ ટાઈમ બહારથી મગાવવાની જરૂર પડે અને બહારથી મગાવવું પડે અને બીજા દેશો ઉપર આપણે ડિપેન્ડ થાય, રાઈટ. એટલે આત્મનિર્ભરતા આવે જ નહીં એમાં કોઈ દિવસ. કારણ કે બીજા દેશ જો આપણે દઈએ તો આપણે કરીએ ને, ઇલેક્ટ્રિસિટી પ્રોડ્યુસ કરીએ, નહીં તો શું કરીએ? તો ઓલ ધ ટાઈમ આપણે બીજા દેશો ઉપર જે આધાર રાખવો પડતો હતો એ આધાર હવે રાખવો નહીં પડે. બ્રીડરથી હવે શું થાય તો કે બ્રીડરથી એ રીતે થાય કે જ્યારે એ બ્રીડર આ જે રિએક્શન થાય, યુરેનિયમ છે, યુરેનિયમની અંદર જે રિએક્ટરમાં ચેઇન રિએક્શન જે થાય અને સળગે એટલે એનાથી ઇલેક્ટ્રિક પ્રોડ્યુસ થાય અને જે વેસ્ટ બહાર જાય એનાથી વેસ્ટ થાય. હવે એ જે વેસ્ટ છે, રાઈટ, એ વેસ્ટ એ પ્લુટોનિયમમાં કન્વર્ટ થઈ જાય. વસ્તુ એ બને, રાઈટ, કે આ છે ને જે વેસ્ટ જે બને છે એ વેસ્ટ હોય એ પ્લુટોનિયમમાં કન્વર્ટ થઈ જાય અને પ્લુટોનિયમમાં કન્વર્ટ થઈ જાય એટલે ટૂંકમાં
એ પાછું પ્લુટોનિયમ છે એને છે ને પાછું નેક્સ્ટ સ્ટેજમાં જો આપણે કરીએ તો એને થોરિયમ સાથે એડ કરીએ એટલે એ ટૂંકમાં એ કન્ટિન્યુઅસ ચાલુ જ રહીએ એટલે બંધ જ ન થાય, રાઈટ. હવે આ જાતની એક વસ્તુ આખી બની છે. ફાસ્ટ બ્રીડર રિએક્ટર વર્ષના ખબર છે 6500 ગીગાવોટ વીજળી બનાવી શકે, રાઈટ, પર અવર. 6500 ગીગાવોટ પર અવર, એક કલાકમાં, આખું વરસ, રાઈટ. અને આ જે વીજળી બને એ 20 લાખ ઘરમાં, એટલે લગભગ અમદાવાદ જેવું કે પુના જેવડું મોટું સિટી હોય એમાં આખું વરસ એને ઇલેક્ટ્રિસિટી સપ્લાય કરે ફૂલ, એક જ રિએક્ટર. બોલો, આટલું સક્ષમ થઈ ગયું આપણે. એ ન્યુક્લિયર રિએક્ટરનો પ્રોગ્રામ 1954ની અંદર ભૂમિ જહાંગીર ભાભા નામના જે સાયન્ટિસ્ટ આપણા થઈ ગયા છે. ભાભા રિએક્ટર તમને ખબર છે, ભાભાનું નામ બહુ બહુ બધી જગ્યાએ આવે છે એમ સાયન્સની અંદર. આ ન્યુક્લિયર રિએક્ટર નામ પડે એટલે ભાભાનું નામ આવે જ. એને 3 સ્ટેજ પ્રોગ્રામ ત્યારે તૈયાર કર્યો હતો 1954ની અંદર શરૂઆત કરી હતી, રાઈટ. ને આ આપણે જે ચાલુ કર્યું એ 2004ની અંદર આ જે બ્રીડર માટેની ટ્રાય કરવા માટેનું જે આખું રિએક્ટરને આપણે જે ચાલુ કર્યું જે બનાવવા માટે એ 2004માં આપણે ચાલુ કર્યું, બરાબર. હવે આમાં જો પહેલી વસ્તુ તો ફર્સ્ટ સ્ટેજમાં શું હોય તો કે ફર્સ્ટ સ્ટેજમાં પ્રેશરાઇઝ્ડ હેવી વોટર રિએક્ટર. પહેલાં એ રિએક્ટર એટલે ટૂંકમાં એવું બનાવીએ કે યુરેનિયમ આપણે નાખીએ અને રિએક્ટર ચેઇન રિએક્શન થાય, એ ચેઇન રિએક્શનથી ઇલેક્ટ્રિસિટી બને અને એનો વેસ્ટ થાય. અને એ વેસ્ટ કંઈ કામ લાગે નહીં અને એ વેસ્ટ પાછો એને ડમ્પ કરવો એ પણ બહુ મોટું કામ છે અને એની પાછળ કેટલો બધો ખર્ચો થાય. કારણ કે એ આટલો બધો રેડિયો એક્ટિવવાળો હોય, હાઈલી રેડિયો એક્ટિવ હોય એ. એટલે જો કોઈ પણ માણસને કે કંઈ પણ ક્યાંય લીક થઈ જાય તો માણસોને અડધા તો મરી જાય એમને, રાઈટ. અથવા તો ઉલટીને આ ને તેને ઝાડા ને બધું ચાલુ થઈ જાય અને ટૂંકમાં ઇટ્સ નોટ એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી. પહેલી વસ્તુ તો વેસ્ટ એનો, એટલે બહુ ખર્ચો થાય. તમને ખબર હોય તો લીક થયું હતું ઓલું રશિયાનું એક ચેનેગોલ ન્યુક્લિયર રિએક્ટર છે ને, એ વર્ષો પહેલાં લીક થયું હતું ત્યારે કેટલું બધું નુકસાની થઈ હતી, કેટલા માણસોને હાનિ થઈ હતી, એટલે એને બહુ ખરાબ થયું હતું અસર એમ. હવે આ છે ને જે બ્રીડર થયું એટલે એ વેસ્ટ હવે એમાંથી પ્લુટોનિયમ થઈ જાય એ વેસ્ટમાંથી. અને પ્લુટોનિયમ થઈ જાય એટલે એ વેસ્ટનો એમને ન જાય એમ. એ વેસ્ટ આપણે પાછો યુઝ કરી શકીએ, એટલે એ પ્લુટોનિયમ આપણે યુઝ કરી શકીએ. પ્લુટોનિયમ સાથે થોરિયમ આપણે એમાં મેળવવાનું હોય. હવે થોરિયમ શું કામ તો કે થોરિયમ આપણી પાસે દુનિયાનું છે. થોરિયમ આખો દુનિયાની અંદર જેટલા જે થોરિયમ છે, રાઈટ, એના આપણે લગભગ એમ માનો ને કે 24% આપણું થોરિયમ આપણી પાસે છે, 24%, રાઈટ, લગભગ. તો આપણી પાસે થોરિયમ ઇનફ છે કે કોઈ પ્રોબ્લેમ જ નથી. એટલે થોરિયમ અને પ્લુટોનિયમ બે મળી જાય એટલે એ વર્ષો સુધી લગભગ 400 વર્ષ, ઓછામાં ઓછું 400 વર્ષ સુધી એ રિએક્ટર કન્ટિન્યુઅસ ચાલ્યા જ રાખે. તો ઇલેક્ટ્રિક પ્રોડ્યુસ કર્યા જ રાખે ઉર્જા. એટલે આપણે કોઈ બીજી માથાકૂટ જ નહીં એમાં. વિચાર કરો તમે, રાઈટ. આ કેટલું બધું મોટું એચિવમેન્ટ કહેવાય. જે અત્યારે 9 ગીગાવોટ આપણે આ ન્યુક્લિયર પ્લાન્ટ જે છે એ પ્રોડ્યુસ કરે છે, રાઈટ. પણ આપણું ટાર્ગેટ શું છે ખબર છે, રાઈટ, 2047 સુધીમાં 100 ગીગાવોટ, એટલે 11 ગણું આનાથી વધારવું અને આપણે ટૂંકમાં આત્મનિર્ભર થઈ જવું આમાં. તો બહુ મોટી પહેલ કહેવાય એમ. અને આ ઇમ્પોર્ટન્ટ શું કામ છે એ તમને વાત કરું, કારણ કે છેલ્લા 75 વર્ષથી દુનિયામાં આ ફાસ્ટ બ્રીડર રિએક્ટર જે એચીવ કરવા માટે થઈ અને આખી દુનિયા મંડાણી. એમાં અમેરિકાએ લગભગ 1.4 લાખ કરોડ રૂપિયા આને પાછળ ખર્ચ્યા અત્યાર સુધીમાં, રાઈટ. હજી સક્સેસ નથી ગયું, રાઈટ, કોમર્શિયલ. જાપાન 1.1 લાખ કરોડ રૂપિયા એને ખર્ચ્યા. યુકેએ 74,300 કરોડ, જર્મનીએ 55,700 કરોડ રૂપિયા ખર્ચ્યા એની પાછળ આ બનાવવા માટે થઈને. અને ભારતે કેટલા ખર્ચ્યા? 8,181 કરોડ ખાલી, રાઈટ. અને બનાવી દીધું અને દુનિયાને બતાવી દીધું કે ભલે તમે કહેતા હોય કે આ ટ્રમ્પની જેમ કે આ હેલ હોલ છે, રાઈટ. હેલ હોલ એટલે ખબર હે ને, હમણાં ઉપડ્યું હતું હેલ હોલ, રાઈટ. ટ્રમ્પને કે ભલે હેલ હોલ હોય પણ
આ છે ને એચીવ અમે કરી લીધું છે, રાઈટ ને, અમારે તો કંઈ કહેવાની જરૂર નથી. એટલે આખી દુનિયા ફાસ્ટ બ્રીડર રિએક્ટર પાછળ છે એનું કારણ આ વસ્તુ છે. કારણ કે હવે દુનિયામાં લિમિટેડ જે યુરેનિયમ છે એ તો લિમિટેડ છે, એટલે જરૂર તો પડશે. એક દિવસ તો આ ખતમ થવાનું ને, આટલું બધું યુઝ કરીએ. જેવી રીતે ઓઇલ અત્યારે નીકળે છે, તો ઓઇલ એક દિવસ ઓઇલ પૂરું તો થાય ને, કેટલું કાઢીએ વર્ષો પછી એ પૂરું તો થવાનું જ છે એક દિવસ. એ બધાને ખબર છે. એ જ રીતે યુરેનિયમનું એવું છે, કારણ કે એ આપણે કંઈ બનાવી ન શકતા, એ તો જમીનમાંથી નીકળે છે. તો આ ફાસ્ટ બ્રીડરથી વીજળી બનાવવાથી પ્લુટોનિયમ મળે, અને પ્લુટોનિયમથી રિએક્ટર એની મેળે હાલ્યા રાખે, રાઈટ. એટલે ફ્રી વીજળી મળે ટૂંકમાં. હવે આવું ક્યાંથી મળે એમ. અને જનરલી આ ઓઇલ, ગેસ ને કોલસાની જરૂરિયાત હવે ઓછી થઈ જાય હાવ ટોટલી. એટલે બધાય માણસો, એટલે દુનિયાના માણસો બધા જે છે, આખી દુનિયા આ ફાસ્ટ બ્રીડર રિએક્ટર પાછળ મંડી કે ગમે એમ કરીને આપણે બનાવી લઈએ. આ ભવિષ્યમાં ઇન્ડિયા વિલ બી સુપર પાવર આ રીતે થાય, રાઈટ. તો આવજો, બાય બાય, ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીલબાઈમાં, જય વિંજાર ભગત અને જય ખોડિયારમાં.